નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે હું ડ્રાયફ્રૂટ્સ ચીકી બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। તો આવો બનાવે ડ્રાયફ્રૂટ્સ ચીકી। આ ચીકી બનાવવા માટે મેં અહીંયા 1 કપ મિક્સ ડ્રાયફ્રૂટ્સ લીધેલ છે। ગ્રામમાં જે 130 ગ્રામ છે। ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ લીધેલ છે। સાથે થોડા સિંગદાણા પણ એડ કરેલ છે। સિંગદાણાને મેં હળવા એવા શેકી અને છાલ ઉતારી અને આ રીતે 2 પીસીસમાં કટ કરી અને લીધેલ છે। હવે સૌપ્રથમ આ ડ્રાયફ્રૂટ્સને આપણે હળવા એવા રોસ્ટ કરી લઈએ, જેથી આપણી ચીકી સરસ ક્રન્ચી બને। આ ડ્રાયફ્રૂટ્સને માત્ર ડ્રાય રોસ્ટ જ કરવાના છે, જેથી તેમાં રહેલો ભેજ ખતમ થઈ જાય અને ડ્રાયફ્રૂટ સરસ ક્રિસ્પી બને। અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સને આ રીતે ફાડાની જેમ કટ કરેલ છે, પરંતુ તમે નાનકડા પીસીસમાં પણ કટ કરી શકો છો। સ્ટવની ફ્લેમ સાવ સ્લો રાખીને જ આપણે આ પ્રોસેસ કરવાની છે, જેથી ડ્રાયફ્રૂટ્સના કલર ન બદલે અને ડ્રાયફ્રૂટ સરસ ક્રિસ્પી બને। 2 મિનિટમાં તો ડ્રાયફ્રૂટ સારી રીતે ડ્રાય રોસ્ટ થઈ જાય છે। તો હવે ડ્રાય રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સને એક બાઉલમાં લઈ લઉં છું। અહીંયા હું લઉં છું અડધો કપ ખાંડ, ગ્રામમાં જે 100 ગ્રામ છે। સ્ટવની ફ્લેમ સ્લો રાખીને જ આપણે અહીંયા આ પ્રોસેસ કરવાની છે। થોડી વાર માટે ખાંડને આ રીતે રહેવા દઈએ, જેથી ખાંડ સારી રીતે મેલ્ટ થાય। થોડી જ વારમાં આપણે જોઈ શકીએ છીએ કે ખાંડ મેલ્ટ થાય છે। આ રીતે આપણે ખાંડને મેલ્ટ થવા દેવાની છે। અહીંયા ખાંડને મેલ્ટ થવા માટે આપણે એક પણ ટીપું પાણી યુઝ કરવાનું નથી। મિત્રો, આ અગાઉ પણ મેં ચીકીની ઘણી બધી રેસીપીઝ શેર કરેલી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું। આપ લિંક ખોલીને ચીકી બનાવવાની વેરાયટી જોઈ શકો છો। 5 મિનિટ્સમાં તો આપણે જોઈ શકીએ છીએ કે ખાંડ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે। ખાંડ મેલ્ટ થતાં એડ કરું છું ડ્રાય રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ। બરાબર મિક્સ કરીએ। હવે સ્ટવની ફ્લેમ હું ઓફ કરી દઉં છું। આપણે અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખાંડનો દરેક દાણો મેલ્ટ થઈ જાય, ત્યારબાદ જ અહીંયા ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે। ખાંડને સારી રીતે કેરેમલાઇઝ થવા દેવાની છે। બરાબર મિક્સ કરીએ। બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે ડ્રાયફ્રૂટ્સને આપણે ઢાળી લઈએ। આ મિશ્રણને સ્પ્રેડ કરવા માટે મેં અહીંયા લીધેલ છે એક પ્લાસ્ટિકની શીટ, જેને મેં ઘીથી સારી રીતે ગ્રીઝિંગ કરી લીધેલ છે। તેના પર આપણે બીજી તરફનો પ્લાસ્ટિકનો ભાગ રાખી દઈએ, જેને પણ મેં ઘીથી ગ્રીઝિંગ કરી લીધેલ છે। હવે આ રીતે એક વાસણથી પ્રેસ કરીએ। અહીંયા વેલણ પણ લઈ શકાય। ખાંડ કેરેમલાઇઝ થતા ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને સ્ટવની ફ્લેમ ઓફ કરી દીધા બાદ આ પ્રોસેસ આપણે ફટાફટ જ કરવાની છે। આ ચીકીને સારી રીતે વળી લીધી છે। હવે સરસ ટેમ્પટિંગ લુક આપવા માટે તેના પર થોડા પિસ્તા સ્પ્રેડ કરીશું, કારણ કે પિસ્તાનો ગ્રીન કલર આપણે ચીકીને વધુ ટેમ્પટિંગ બનાવે છે, સ્વાદમાં પણ સરસ લાગે છે। ફરી હળવા હાથે આ રીતે પ્રેસ કરીએ, જેથી પિસ્તા પણ બીજા ડ્રાયફ્રૂટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય। ડ્રાયફ્રૂટ્સ એકવાર સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ ગરમ હોય ત્યાં જ તેને ફટાફટ કટ કરી લેવાના છે। આ રીતે છરીથી કટ કરવાથી ડ્રાયફ્રૂટ્સમાં મનપસંદ શેપ આપી શકાય। અહીંયા આપણી ડ્રાયફ્રૂટ ચીકી બનીને તૈયાર છે। મિત્રો, બનાવવું છે ને ખૂબ જ આસાન। તો મિત્રો, હવેથી તમે પણ આ રીતે ઘરે જ બનાવજો। ડ્રાયફ્રૂટ ચીકી ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે, બધાને ખૂબ જ પસંદ પણ પડશે। જેટલી દેખાવમાં ટેમ્પટિંગ છે તેટલી ટેસ્ટી પણ છે। આઈ હોપ મારી આજની આ રેસીપી આપ સૌને ખૂબ જ પસંદ પડશે। જો મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને આવી જ નવી રેસીપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।